શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે તારીખ 30મી ડિસેમ્બર 2025 મંગળવારના રોજ પવિત્ર ધર્માનું માસ નિમિત્તે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ ભક્તિમય વાતાવરણમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો। શ્રી કષ્ટભંજન દેવને વૃંદાવનમાં તૈયાર થયેલા એમ્બ્રોઇડરી વર્ક સાથે ફૂલની ડિઝાઇનવાળા વાઘા ધરાવવામાં આવ્યા હતા। આ સાથે જ મંદિરમાં સિંહાસનને સુશોભિત કરી દાદાને 51 ડઝન કેળાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો। સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે વિવિધ ચીજવસ્તુઓથી શણગાર કરવામાં આવે છે। ત્યારે વહેલી સવારે પૂજારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ કોઠારી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી। જો કે પવિત્ર ધર્માનું માસ નિમિત્તે સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકડેઠઠ ભરાઈ ગયું હતું। આ તકે મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા તથા મારુતિ યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી।